જીગલીના રસોડામાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવી છે બદામ કતરી। તમે જોઈ શકો છો એકદમ સરસ લાગી રહી છે। તો ચાલો આપણે તેને બનાવવાની શરૂઆત કરીએ। આ મેં એક વાટકી બદામ લીધા છે જે અંદાજે 100 ગ્રામ જેટલા છે, અને આ દળેલી ખાંડ લીધી છે જે અંદાજે 100 ગ્રામ જેટલી છે, અને આ અડધી વાટકી દૂધ લીધું છે। આ મેં 2 ચમચી ઘી લીધું છે, અને આ 2-3 ઇલાયચી અને જાયફળના ટુકડા લીધા છે। આપણે બદામને પલાળવા માટે 2 વાટકી પાણી ગરમ કરવા મૂક્યું છે। હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે। હવે આપણે તેને નીચે ઉતારી લેશું। હવે આપણે બદામને પાણીમાં ઉમેરી દઈશું। હવે આપણે તેને 10 મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું। હવે આપણે 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। હવે આપણે બદામને બહાર કાઢી લઈશું। હવે આપણા બદામ બહાર કાઢી લીધા છે। હવે આપણે તેમાં ઠંડુ પાણી ઉમેરીશું। હવે આપણે બદામને હાથમાં લઈને આવી રીતે દબાવીને ફોતરા કાઢી લેવાના છે। તમે જોઈ શકો છો મેં બધા જ ફોતરા કાઢી લીધા છે। હવે આપણે આ બદામને ગરમ પાણીમાં ઉમેરીને 30 મિનિટ સુધી એને ઢાંકીને મૂકી દઈશું, જેથી આપણા દાણા એકદમ ફૂલી જાય। હવે 30 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। આપણા બદામના દાણા હવે ફૂલી ગયા છે। હવે આપણે બદામને મિક્સર જારમાં લઈને અડધી વાટકી જેટલું દૂધ ઉમેરીશું। તેને હવે આપણે ઝીણું પીસી લેશું। તમે જોઈ શકો છો આપણે પીસાયેલા બદામનું મિશ્રણ તૈયાર છે। હવે આપણે તેને શેકવા માટે એક કડાઈમાં ઉમેરી દઈશું। ત્યારબાદ એક વાટકી દળેલી ખાંડ ઉમેરીશું। પછી આપણે 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું। પછી આપણે તેને બરોબર મિક્સ કરી લેવાનું છે નીચે। તો હવે આપણું મિશ્રણ થઈ ગયું છે। હવે આપણે તેને ચૂલા પર મૂકીશું, અને ચૂલા પર મૂક્યા બાદ આપણે તેને સતત હલાવતા રહીશું। આપણે આ મિશ્રણને એકદમ ધીમા તાપે શેકવાનું છે। આપણા મિશ્રણને 10 મિનિટ જેટલો સમય થયો છે। આપણું બદામ કતરીનું મિશ્રણ એકદમ તૈયાર થઈ ગયું છે। હવે આપણે તેને નીચે ઉતારી લઈશું। આપણે તેને નીચે ઉતારીને સતત હલાવતા રહેવાનું છે અને ઠંડુ થવા દેવાનું છે।
તો હવે આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને એક થાળીમાં લઈ લઈશું. થાળીમાં મેં પહેલેથી ઘી લગાવીને રાખ્યું હતું. તાવેતાની મદદથી આપણે તેને સરખું લેવલ કરી લેવાનું છે. હવે આપણી બદામ કતરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને અડધો કલાક સુધી સેટ થવા મૂકીશું. હવે 30 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. આપણી બદામ કતરી હવે સેટ થઈ ગઈ છે. હવે આપણે તેના એક સરખા ટુકડા કરી લેશું. તમે જોઈ શકો છો આપણા ટુકડા હવે મેં કરી લીધા છે. હવે આપણે ટુકડાને થાળીમાં કાઢી લઈશું. આપણા સાઈડના ટુકડા આવી રીતે તૂટે તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આપણા વચ્ચેના બધા જ ટુકડા એક સરખા નીકળશે. તો આવી રીતે આપણે બધા જ ટુકડા અલગ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો આપણી બદામ કતરી એકદમ તૈયાર છે. લાગી રહી છે ને એકદમ સુંદર, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તમે એકવાર આ બદામ કતરી ખાશો તો તમે કાજુ કતરીનો ટેસ્ટ પણ ભૂલી જશો. એટલી આ બદામ કતરી સ્વાદિષ્ટ લાગે છે. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂરથી જણાવજો. અને અમારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરજો. અને આવા જ અવનવા વિડીયો નિહાળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. તો છે ને બદામ કતરી બનાવવી એકદમ આસાન. તો તમે તમારા ઘેર જરૂરથી ટ્રાય કરજો. આભાર.